परिवार की जय। ब्रज परिवार ना लाला नी जय। हे राधिका हे राधिका हे राधिका हे राधिका नारायण
राधे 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 श्याम गोविंद राधे जय श्री राधे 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 श्याम गोविंद राधे जय श्री राधे गोविंद राधे राधे श्याम गोपाल राधे राधे गोविंद राधे राधे श्याम गोपाल राधे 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 श्याम गोविंद राधे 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 श्याम गोविंद राधे जय श्री राधे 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 भक्तजनों, श्री गीता सागर महाराज द्वारा संचालित व्रत सेवा परिवार अहमदाबाद द्वारा आयोजित नितेश कुमार पटेल तेमज संगीताबेन नितेश कुमार पटेल ना मुख्य यजमान पदे आज थी
वृंदावन की पावन भूमि पर व्रज चौरियासी परिक्रमा अंतर्गत श्रीमद भागवत सत्संग यात्रा ना आज प्रथम दिवसे अमारी साथे आवेल सर्व भक्तजनों मेहमानों महानुभाव लक्ष्य टीवी चैनल माध्यम थी तेमज महाराष्ट्र ऑफिशियल यूट्यूब चैनल माध्यम थी जे पण भक्तजनों निहाळी रह्या छे सर्व भक्तजनों व्रत सेवा परिवार अने गीता सागर महाराज हार्दिक हार्दिक स्वागत करे छे सर्व भक्तजनों व्रत सेवा परिवार ना गीता सागर महाराज ना अने ध्रुविल नायक ना राधे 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 आओ महाराज श्री मंत्र चार कर छे हरि ओम ओम गणानांद्वा गणपति गो हवामहे प्रियानांद्वा प्रियपति गो हवामहे निधीनांद्वा निधिपति गो हवामहे वसो मम आहमया निगर्भदमा त्वमजा श्रीगर्भदमा ॐ सहस्रशीरका पुरुकः सहस्राक्षः सहस्रपाद सभूमिगो सर्वतस्मृतवा त्यतिष्ठदशाङ्गुलम् पुरुक ए वेदगो सर्वाञ्जदभूतं यच्च वाप्यम् उताम्रेदत्वजे शानो यदन्नेन तिरोहति एतावानस्य महिमा तो ज्यायां च पूरुकः पादोऽस्य विश्वा भूता त्रिपादस्य प्रेतान् देवे त्रिपादोर्ध्व उदय पुरुकः पादोऽस्येह भवत्पुनः ततो विगवं भक्रा मत्सा शनानशने अभि ततो वीरा रजायत वीराजो अधिपुरुकः सजातो अत्यार्त्या तपश्चात् भूमिमाधो पुराः तस्माद्यज्ञात् सर्वाहूताः सम्भृतं प्रेखदाज्यं पशुस्तांश्चक्रे वायव्या नारण्या ग्राम्याश्चे तस्माद्यज्ञात् सर्वाहूतर्चः सामानीयग्निरे छन्दा कुंसेजग्निरे तस्माद्यदुस्तस्मा तजायत तस्माद्दसवा अजायन्तजेके शोभया दतः गावो अजग्निरे तस्माद्दसमात् जाता अजावय तञ्जगनं बरैके प्रौक्षन् पुरोघन् जातमग्रतः तेन देवा अयज तसाद्य रेखायश्च हे यत्पुरोगं व्यदधुः कतिधा व्यकल्पयन् मुखां किमस्या सीत् किं बाहु किमोरुपाद हणो स्यमुखमासीत् बाहु राजन्यः कृतः उरु तदस्य जदवै स्यः पदव्या चन्द्रमा मनसो जातश्चक्षोः सूर्यो अजायत श्रोत्राद्वा युश्च प्राणस्य मुखा यग्निरजायत
नाप्या आसीदन तारिक्षगो शीर्ष्णो द्यावोहो समावर्दादा पदभ्याम भूमिर्देशाः सोतरा तथा लोकान् अकल्पयन् जत्पुरुके नाभिका देवा जन्नामतान्वत वसन्तो स्यासि राज्यं ग्रीकमा इदमाह शरद्दवेः सप्तास्या सन्परिदायस्त्रेः सप्तसमिदाः कृताः देवा जद्यगनल् तन्वाना अबद्नन् पुरोगम् पशुम्बा ॐ जज्ञेना जज्ञामाय जन्तदेवा स्थानि धर्मा निप्रथमान्या सन्नः तेहनाकं महिमानः शचन्द्रजतरा पूर्वे साध्याः सन्ति देवाः ॐ इदं विष्णुर्विचक्रमे त्रेधा निदधे पदम् समूढमस्यप कुसुरे स्वाहा ॐ विष्णोरारा रामदे विष्णोः स्नप्त्रेस्थो विष्णोः शूरसि विष्णो ध्रुवोऽसि वैष्णवमसि विष्णवे त्वा ॐ भद्रं कर्णे विश्रणुया मदेवा भद्रं पश्येम क्षभिर्जतराः स्थिरैरङ्गै तुष्टो वा घुसस्तानो पिर्व्यासे माहि देवाहितं जदायुः ॐ विश्वानिदे वसवितरदुरिता निपराशुभ जतभद्रं तन्न आशुभ वेद नारायण भगवान की। आओ भक्तजनों आजना दिवस सुप्रारंभ बिहार जी ने आरती साथे करिए। मुख्य यजमान परिवार आरती में जोड़ाशे। श्री वृंदावन बिहारी लाल की जय। श्री बांके बिहारी लाल की जय। राजा रण छोड़ की जय। द्वारिकाधीश की जय। राधे रानी सरकार की जय। ब्रज परिवार ना लाला नी जय।
આવો ભક્તજનો, આજના દિવસનો સુપ્રારંભ કરવા માટે આપણે સૌ મહારાજને વિનંતી કરીએ. આજના દિવસનો સુપ્રારંભ તેમની દિવ્ય વાણીથી કરે સર્વ ભક્તજનોને રાધે રાધે, જય શ્રી રાધે. કૃષ્ણાય નમઃ. વસુદેવસુતમ દેવમ કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદ્ગુરુ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા
गुरु साक्षात परे ब्रह्म तस्मै श्री गुरुवे नमः। राधा मेरी स्वामिनी मैं राधे तिरुदास जन्म जन्म मोहिनीयो वृंदावन को वास सब द्वारन को छोड़कर मैं आयो तो हरिद्वार और शिवान की लाडली अब रखियो तुम मेरी लाज। आइए हनुमंत विराजिए कथा करो मति अनुसार प्रेम सहित गादी धरो पधारो भवने कुमार। आइए हनुमंत विराजिए कथा सुनो इतिहास तुम सेवक रघुनाथ के मैं तुम चरणों को दास बोलो भागवत भगवान की वृंदावन बिहारी लाल की राधे रानी सरकार की द्वारिकाधीश की रण छोड़े राय की ब्रज परिवार ना लालानी सर्वेश्वर भगवान की निम्बार्क भगवान की बोलो मिया मात की सब संतन की जय सब भक्तन की जय अपने अपने मात पिता की जय अपने अपने गुरुदेव की जय। ओम नमः पार्वती पते हर हर महादेव हर। ब्रज 84 कोष परिक्रमा अंतर्गत आयोजित श्रीमद् भागवत सत्संग यात्रा में स्वर्गस्थ आनंदलाल प्राणजीवनदास पटेल स्वर्गस्थ शारदाबेन आनंदलाल पटेल तथा तेमना समस्त परिवार ना पितरों ना मोक्षार्थे आयोजित श्रीमद्भागवत मा मुख्य यजमान श्री द्वारा नैतिश कुमार आनंदलाल पटेल संगीताबेन नैतिश कुमार पटेल मौनिक नैतिश कुमार पटेल उत्पल कुमार पिनाकिन भाई पटेल नियतिबेन उत्पल कुमार पटेल अने इनाया उत्पल कुमार पटेल परिवार ना यजमान पदे आओ श्रीमद भागवत सत्संग कथा ना प्रथम दिवस से खूब भाव थी गोविंद दामोदर स्तोत्र ना पाठ द्वारा कथा नो मंगल प्रारंभ करी। बालम मुकुंदम पानसा
મોરારી પાદાર ઇત ચિત વૃત્તિ માધવ સ્તોત્ર નો પાઠ જી
प्रेम करे दामोदर दया दाने सहजे गौलोक संचरे सहजे गौलोक संचरे सहजे गौलो संचरे बोलो बाल कृष्ण भगवान की जय रण छोड़े राय की जय वृंदावन बिहारी लाल की जय श्री बांके बिहारी लाल की राधे रानी सरकार की जय ओम नमः पार्वती पते हर हर महादेव हरे व्रत चौरासी कोष परिक्रमा अंतर्गत आयोजित श्रीमद भागवत सत्संग यात्रा में पधारेला सर्वे भक्तजनों मुख्य यजमान परिवार ना मेहमान श्रीओ एवं यूट्यूब ना माध्यम थी हमेशा सत्संग में जोड़ाता सर्वे सत्संगियों एवं कर्तव्य चैनल ना माध्यम थी समग्र कथा नो लाइव प्रसारण निहाली रहेला सर्वे मारा वाला भक्तजनों आप सर्वे नो हार्दिक स्वागत करता आनंद अनुभव आप सौनी आत्मा में विराजमान मारा ठाकुर जी ने बे हाथ जोड़ी ने वंदन करता मारा माता पिता ना चरणों में वंदन करता मारा गुरुदेव ना चरणों में वंदन करता सौ भक्तों ने मारा प्रेम पूर्वक राधे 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 जोर से बोलना पड़ेगा राधे राधे और जोर से बोलना पड़ेगा राधे राधे। आओ श्री बाके बिहार जी धाम अलीना डाकोर रोड बोर्डी गामे निर्माण थवा जई रहेल बाके बिहारी मंदिर ना लाभार्थे आ कथा मा गोविंद ने पुकार करिए परमात्मा नी लीला स्थळियो ना दर्शन करता रोज रोज आपणे बाके बिहारी जी ना दर्शन करता एने कहेशू के मारा वाला गुजरात ना भक्तो तारी राह जोईने बैठा छे અને 18 દિવસ અમે તને પોકાર કરવા આવ્યા છીએ અને વ્રત 84 કોષ પરિક્રમા ગત વર્ષે ભક્તોજનો આયોજિત થઈ હતી અને આ વર્ષે પણ આ પ્રેમી ભક્તોને જેને બાકી હશે ભગવાનને બોલાવવાનું એમના માટે આ આયોજન થયું છે આવતા વર્ષે ચોરાસી કોષ પરિક્રમાનું આયોજન નથી થવાનું પણ આજે કથા શરૂ કરતા પહેલા દિવ્ય સંકલ્પ આપણે લઈએ કે મારા વાલા 18 દિવસ અમે તને પોકાર કરીએ મારા નાથ તને પોકાર કરીએ એટલો ઓછો છે પણ પ્રભુ અમારા ભક્તોનો અંતરનાદ સાંભળીને જલ્દી જલ્દી મંદિર નિર્માણ શરૂ થઈ જાય અને મંદિરનું કાર્ય આવતા જૂન મહિના સુધી પૂર્ણ થઈ જાય અને પછી આવતા વર્ષે એક ભવ્ય બિહારીજીના પ્રેમી ભક્તો માટે કે જેને અંતરથી નાદ કર્યો છે રોજ એ સૌ ભક્તોને માટે લગભગ 2000-2500 ભક્તો લઈને વૃંદાવનમાં એક ભવ્ય કથાનું આયોજન આવતા વર્ષે થવાનું છે અને એ કથા કોના માટે બિહારીજીને અહીંથી આપણા ગુજરાત લઈ જવા માટે સંકલ્પ લેવાનું કામ માનવનું છે
સંકલ્પ પૂર્ણ કરવાનું કામ બાકી બિહારીનું છે. તો મારી સાથે તમે બધા પણ સંકલ્પ લેજો કે આવતા વર્ષની કથામાં આખું 6 મહિના દરમિયાન બાકી બિહારીજીનો રથ ગુજરાતના ગામે ગામ સુધી ફરીને પછી એ રથ વૃંદાવન પહોંચશે અને વૃંદાવનથી પછી બિહારીજી ગુજરાત સુધી આપણા બોરડી ધામ સુધી પહોંચશે. સમય તમને કહી દઉં છું, દિવાળી પહેલાં અને શરદ પૂનમ પછી એ કથાનું આયોજન થશે. ફોરેન જવાવાળા રોકાઈ જજો. જેને દર વર્ષે અમેરિકા જવાનું હોય કે અમેરિકામાં રહેતા ભક્તો, લંડનમાં રહેતા ભક્તો, આપણા વિદેશી સર્વે ભક્તોને મારું નિમંત્રણ છે કે તમે જો ઇન્ડિયા આવવાના હોવ તો 2024માં ઓક્ટોબર, નવેમ્બર અને ડિસેમ્બર 3 મહિના આવજો. એટલે પહેલાં એક કથા થશે વૃંદાવનમાં અને ત્યારબાદ પ્રતિષ્ઠા ઉત્સવ થશે. એક એવો દિવ્ય ઉત્સવ થશે કે જેની કલ્પના આપણે ક્યારેય કરી નહીં હોય. આવો, એના માટે મારા બિહારીજીને આપ સૌનો આ લાડકો દીકરો. ગઈકાલે પણ બિહારીજીના દર્શન કર્યા, આજે પણ કર્યા, તમને બધાને યાદ કરું છું મંદિરમાં અને રોજ ભગવાનને કહું છું કે તારા ભક્તો તને બોલાવી રહ્યા છે. હા, અને ભીડની વાત જવા દો. આવો એ બિહારીજીને પુકાર કરીએ ભાવથી. બાકી બિહારીજીને પુકાર કરું એ પહેલા ભક્તજનો, ભવ્ય ગુરુ પૂર્ણિમા ઉત્સવમાં આપ સૌને રોજ આમંત્રણ આપીશ ને આજે પણ આપું છું. 3 તારીખ જુલાઈ મહિનો આપ સૌને ભાવભર્યું નિમંત્રણ છે અને 4 તારીખે રામેશ્વર યાત્રાનું આયોજન છે. 70-80 ભક્તોને લઈ જવાના છે. જેને પણ આવવાની ઈચ્છા હોય અત્યારે કન્ફર્મ ટિકિટ મળે છે તો મેળવી લેજો અને અવશ્ય પધારજો. અને બીજા એક સુંદર સમાચાર, રામેશ્વર યાત્રા પૂર્ણ કરીને આવીને રાજકોટની અધિક મહિનાની પહેલી કથાના યજમાન, એમનું નામ પણ આજે જાહેર થઈ રહ્યું છે. વૃંદાવનની કથાનો પ્રારંભ કરતા હરસોરા પરિવાર માટે એકવાર તાળી પાડજો. સ્વર્ગસ્થ બાબુલાલ ભવનભાઈ હરસોરા, સ્વર્ગસ્થ જયાબેન બાબુલાલ હરસોરા, સ્વર્ગસ્થ સુરેશભાઈ રણછોડભાઈ હરસોરા, હસ્તે શૈલેષભાઈ, નીતાબેન, ઉદિતભાઈ, ડોલીબેન, દેવ, પ્રાંસી, સમસ્ત હરસોરા પરિવાર દ્વારા ભવ્ય રાજકોટમાં હોલનું નામ શું છે? મોહનભાઈ હોલ, ચૌધરી હાઈસ્કૂલની સામે હોલ પણ નક્કી થઈ ગયો છે. અને રાજકોટમાં પહેલીવાર વ્રજ પરિવાર પધારી રહ્યું છે. બાકી બિહારી પધારી રહ્યા છે, વ્રજ પરિવારના લાલો પધારી રહ્યો છે. અમારા રાજકોટવાળા દાદા ખુશ થઈ ગયા. મારે તમારા ઘેર રોકાવાનું છે. બોલો રણ છોડ, જગ્યા આપશો ને? કાઠિયાવાડમાં કોક દી ભૂલો પડ ભગવાન, તારી એવી કરું મહેમાની, તને સ્વર્ગ ભૂલાવું. અને એવા જ આપણી અમદાવાદની કથાના મુખ્ય યજમાન પણ મળી ગયા છે, સ્વર્ગસ્થ લીનાબેન જોગેશભાઈ સોનાવાલાના સ્મરણાર્થે જોગેશભાઈ સોનાવાલા પરિવાર પાલડી અમદાવાદથી, એમને પણ તાળીઓથી વધાવીશું. હરિદ્વારની કથાના યજમાન પણ સમસ્ત કુસુમબેન હર્ષદરાય ખમાર પરિવાર, એમના માટે પણ તાળી પાડજો. 5 બહેનો મળીને હરિદ્વારમાં અધિક માસની કથામાં યજમાન બન્યા છે, તાળીઓથી વધાવજો. વચ્ચે એક કથા સરપ્રાઈઝ છે, ડાકોર થાય અથવા વડોદરા થાય અને એના યજમાનની જાહેરાત એ પણ આપણે વૃંદાવનમાં જ કરીશું. રાજી છો ને? કેટલા રાજી? બસ હવે બાકી બિહારીજીને પ્રાર્થના કરજો કે રામેશ્વર યાત્રામાં પણ કોઈ એક પરિવારને ભગવાન ભોળાનાથ પ્રેરણા કરે
અને એમાં પણ મુખ્ય યજમાન આપણને મળી જાય. 4 જુલાઈએ પ્રયાણ કરવાનું છે. આવનારા ભક્તોમાં કોઈને પ્રેરણા થાય કે અમારું પરિવાર રામેશ્વર યાત્રામાં મુખ્ય યજમાન બનીને કથાને વધાવશે. આવો ગોવિંદને પોકાર કરીએ. હે મુરલીધર મોહન નંદલાલ રે લે હે મુરલીધર મોહન ગણેશ ताली बजा कर गोविंद को पुकार करते हो. आज तो आप बहुत भाग्यशाली हो कि बिहार जी के साथ में आपको कथा करने का मौका मिल रहा है. तो ऐसे नहीं दोनों हाथ खड़े करते भाव से. आपको गाना है क्या बात है. Oh.
અધિપતિ મારા ડાકોરના ઠાકોર રાજા રણછોડની અસીમ કૃપાથી વૃંદાવન બિહારી લાલના ખોળે બેસીને ફરીથી એકવાર 18-18 દિવસ સુધી કૃષ્ણના લીલાઓના ગુણગાન ગાવા માટે ઠાકોરજી આ દાસને લાભ આપ્યો ત્યારે મારા મુખ્ય યજમાન પરિવાર માટે એકવાર જોરદાર તાળી પાડજો. અને એમાં પણ સોનામાં સુગંધ ભળે એમ સંગીતાબેન નૈતેશ કુમાર પટેલ પરિવારે જ્યારે પુનિત આશ્રમની કથામાં સુંદર સંકલ્પ લીધો, જોકે એમણે તો મને એક વર્ષ પહેલા કીધું હતું કે મહારાજશ્રી આવતા વર્ષે જ્યારે વ્રજયાત્રાનું આયોજન થાય ત્યારે અમારું પરિવાર જ મુખ્ય યજમાન બનશે. ગયા વર્ષની વ્રજયાત્રાથી એમણે સંકલ્પ લઈ લીધો હતો અને પુનિત આશ્રમમાં જાહેરાત કરાવડાવી દીધી. નૈતેશભાઈ એમને તો કાર્યક્ષેત્રમાં એટલી બધી વ્યસ્તતા હોવાને કારણે એ ભલે અહીંયા આવ્યા નથી, પણ ટીવીના માધ્યમથી આપણી સાથે એમનો પરિવાર જોડાયેલું હશે. અને એમાંય સોનામાં સુગંધ ભળે એ વાત કે આજે આપણા યજમાન પરિવારના મુખ્ય યજમાન શ્રી સંગીતાબેનનો જન્મદિવસ છે. એ જીવ ભાગ્યશાળી છે કે જેનો જન્મદિવસ વૃંદાવન વ્રજની ધરતી ઉપર ઉજવાય. બીજા કોનો જન્મદિવસ છે 18 દિવસમાં? શું વાત છે, શૈલેષ મહારાજ ભૂદેવનો જ છે. વાહ ભાઈ વાહ. અચ્છા, એટલે ભાભીજીને લાયા છો ને જોડે? જસવંતભાઈનો પણ છે, અમારા સમીરભાઈ રાધિકા સોસાયટીવાળા એમનો પણ જન્મદિવસ છે, સોનાવાલા પરિવારનો છે. મંજુબેનનો ક્યારે છે? એક સાથે પહેલી તારીખ. અચ્છા,
અચ્છા ઓલી નાનપણમાં તારીખ લખી દીધી એ વાળી હે ને. ઘનશ્યામ દાદાનો પણ છે. ભગવાન રાજી થઈ ગયા. સંગીતાબેનને પણ મારી વ્યાસપીઠ ઉપરથી જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું. તાળીઓ સાથે આપણે વધાવીએ. મા ભગવતીને ભગવાનને પ્રાર્થના કરું કે એમના મનમાં જે મનોરથ એમણે વિચાર્યો હોય મારા ઠાકોરજી એમનો મનોરથ પૂર્ણ કરે. ભાગવતનો પ્રથમ દિવસ એટલે સંકલ્પ લેવાનો દિવસ છે. મેં હમણાં જ કીધું સંકલ્પ લેવાનું કામ આપણું છે, સંકલ્પ પૂર્ણ કરાવવાનું કામ મારા ભગવાનનું છે. સંગીતાબેનના સંકલ્પ મારા ઠાકોરજી પૂર્ણ કરે અને જન્મદિવસના દિવસે મારા ઠાકોરજીને પ્રાર્થના કરું એમનું જીવન મસ્ત બને, એમનું સ્વાસ્થ્ય સ્વસ્થ બને અને હરિભજનમાં વ્યસ્ત બને એવી ભગવાનના ચરણોમાં હું પ્રાર્થના કરું. તમે તાળી પાડવામાં પાછા પડો છો બધું. મારે અમુક આ લાઈવ કથા ચાલતી હોય ન કહેવાય, તાળી એવી પાડવી કે એમને હમણાં બોલાવીને ભાવિન મહારાજને કહે કે મહારાજ આઈસ્ક્રીમની વ્યવસ્થા કરો, પણ તમારી તાળી કાચી પડે છે. આમાં મારો કોઈ સ્વાર્થ નથી, મારે તો ખાવાનું નથી, પણ હું મારા ભક્તો ખાય ને તો હું બહુ રાજી થઉં. પહેલી તારીખે તો 5-5 આઈસ્ક્રીમ છે અલગ અલગ પ્રકારના. રાધે રાધે બોલના પડેગા, જોર સે બોલના પડેગા, ઓર જોર સે બોલના પડેગા. મારો દયાળુ મારો રાજા રણછોડ બહુ બહુ કૃપાળુ છે. મેં હમણાં જ વાત કરી હતી જયારે મીટિંગમાં કે બચપનથી જયારે બધા સંઘોમાં હું જઉં, યાત્રાઓમાં જઉં, મારો ઘણી વખતથી વિચાર હતો કે મારો ને મારા ધ્રુવિલભાઈનો એવો નિયમ જ કે અમે ભલે 3-4 મહિને એકવાર ખાઈએ પણ ભોગીલાલ મૂલચંદની જ મોહન થાળ ખાઈએ. દિવાળીમાં લેવા જઈએ ત્યાં ઊભા ઊભા ખાઈ જઈએ 500, એટલે એમાં 400 એ ખાઈને 100 ગ્રામ મૂકો. ના મારા ઊંધું બોલ્યો. અચ્છા હા. અને આજ હું એટલો બધો રાજી છું કે ઠાકોરજી આજે એવો દિવસ લાયા કે મારી ઘણા સમયથી ઈચ્છા હતી કે એકવાર, હું ડરતો હતો કે મોહન થાળ લાવીએ ને કદાચ બગડે, પણ નૈતેશભાઈએ કીધું મહારાજજી અઠવાડિયા સુધી કંઈ ના થાય અને આ તો ભોગીલાલ મૂલચંદનો મોહન થાળ આજ બધા ભક્તો માટે એની વ્યવસ્થા થઈ છે. મારા ઠાકોરજીની લીલા તો જો. હું તો રણછોડરાયને નડિયાદની કથા દરમિયાન 2 વાર મળીને આવ્યો. મારા વાલા બસ તું જોડે રહેજે, ડગલો ચાલો ને મારો ડગલું ચાલુ ને મારો રણ છોડે છે સાત ડગલો ચાલુ મારો મારો રણ છોડે છે સાત ડગલું ચાલુ ને મારો રણ છોડે છે સાત માં ડગલું ચાલુ ને મારો રણ છોડે છે સાત માં સાથે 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 ચાલતો તમારે ગાવાનું સગડો રાધે રાધે
ભૂલ કરો ત્યારે બુદ્ધિ ને ફેરવે, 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 મને રસ્તો રસ્તો દેખાડતો ડગલો ચાલો ને મારો રણછોડ છે સાથમાં, મારી સાથે સાથે ચાલતો હો મારો રણછોડિયો, ચાલી ચલાવે મને પુનિત પંથમાં અને ઠેકાણે લાવતો હો મારો રણછોડિયો. પુનિત પંથે ચાલતો આ વ્રજ પરિવાર,
ભક્તજનો સેવા અને સ્વર્ણ જગતમાં કરવાના છે બે કામ, કરવી તો જન સેવા, કરવીને લેવું રામનું. આજે પુનિત મહારાજના દીકરા જનક મહારાજ ને જનક મહારાજના દીકરા આનંદ મહારાજનો પણ જન્મદિવસ છે, તો આપણે બધા વૃંદાવનથી આનંદ મહારાજને જન્મદિવસની શુભેચ્છા પાઠવીએ. આપનું સ્વાસ્થ્ય મંગલમય બને, ખૂબ ભક્તિમાં ઠાકોરજી આપને તરબોળ રાખે એવી વૃંદાવન બિહારીના રાજા રણછોડના ચરણોમાં પ્રાર્થના. ચાલી ચલાવે મને પુનિત પંથમાં, આપણે બધા પુનિત પંથે ચાલવાનું છે, અને તમે બધા ભક્તો બહુ ભાગ્યશાળી છો કે એ એ પંથે ચાલવા માટે ઠાકોરજીએ તમારું સિલેક્શન કર્યું છે. આમાં આ બધા ક્યાંક છૂટા, તમે જો દરેકના ગામ અલગ છે, સુરત, સચિન, મહેસાણા ને ગાંધીનગર ને વડોદરા ને કેટલાય ગામો છે આમાં ભેગા, બધે છૂટે બધા મારા ઠાકોરજીએ એવું આકર્ષણ કર્યું. અમદાવાદ ને બધા કેટલાય ભક્તો તમે જુઓ તો ખરા, અને આ સૌ એક બનીને અહીંયા વ્રજવાસી બનીને કથા શ્રવણ કરવાનો ઠાકોરજીએ આપણને 18 દિવસ સુધી એના ચરણોમાં રહેવાનો. ભગવાને આજે આપણા પર સોનાનો કળશ ઢોળ્યો છે એટલું સમજી લેજો. આજ ગાવાની ઈચ્છા થાય છે, આજ દિવાળી કાલ દિવાળી હરી જોયા મે નિહાળી રે વાલા, હરી જોયા મે નિહાળી રે. એક ખાસિયત તમને કહી દઉં, જેવી મારા ડાકોરના ઠાકોરની આંખો એવી જ મારા બાકે બિહારીની આંખો, તમે જોઈ લેજો છે કે નહીં. અને એટલે ગાવાની ઈચ્છા થઈ, આજ દિવાળી કાલ દિવાળી હરી જોયા મે નિહાળી રે વાલા, હરી જોયા મે નિહાળી રે કમલ નયન પર વારી રે વિઠલા, કમલ નયન વરે વારી રે વિઠલા, તારા કમલ નયન પર વારી રે વિઠલા, કમલ નયન વરે વારી રે વિઠલા, મારી આંખની થઈ તાડી આજે મારે ભગવાન પહોંચ્યા, સમજી લેજો. હમણાં આપણે ગાયું ને ડગલું ચાલુ ને મારો રણછોડ છે, ડાકોર થી આવ્યો બાપુ ને મારો સાવ સોનાનો એટલું જે માગો, રાજા રણ છોડે
મારે દિવાળી થઈ આજ હરિમુખ જોવાને મારે સર્યા સેવક ના કાજ બહુ દુઃખ એટલો બધો કૃપાળો એટલો બધો દયાળુ સાહેબ આપણા ઘરથી અનેક કિલોમીટર દૂર આજે 1000 કિલોમીટર દૂર આવીને આ કથાનું આયોજન કરવું કથાનો મંગલ પ્રારંભ કરાવી દેવો તમે જો પોથીયાત્રામાં એ ઢોલ નગારા વાગ્યા અને ઠાકોરજી રાજમાન થયા ભાગવત એ ભગવાનનું વાંગમય સ્વરૂપ છે મંગલ પ્રારંભ થયો કથાનો વાતે ગાતે નાચતા કૂદતા સાહેબ ઘરથી અનેક કિલોમીટર દૂર ને ત્યાં મારો ઠાકોરજી આવો આનંદ કરાવે એની અસીમ કૃપા કહેવાય આવી સુંદર વ્યવસ્થા આપણને મળે અને જુઓ તો ખરા હું કહું છું ને રણછોડરાય અમને આભલે અડાયા છે તમે ખાલી આમ મોઢું ઊંચું કરીને જુઓ કેટલા આભલા છે જુઓ તો ખરા હા જેવા તેવાના દીકરા થોડી છે રણછોડરાયના દીકરા છે અને આવા આલિશાન મહેલ જેવા હોલમાં મારો ભગવાનના ખોળામાં બેહાડે બસ બેટા હું તારી સાથે છું આપણે એક જ પ્રાર્થના ભગવાનને રોજ કરીએ છીએ ડગલું ચાલું ને મારો બસ તું મારી સાથે રહેજે ભગવાન દુનિયા રૂઠે તો છો ને રૂઠે પણ તું ના રૂઠીશ મારા નાથ રે ભાગવતને કેન્દ્રમાં રાખીએ છીએ પછી ચાહે નવધા ભક્તિ હોય ચાહે કોઈ ભક્ત ચરિત્ર હોય કે માં ભગવતીની કથા હોય બસ એના ગુણગાન ગઈએ છીએ ને જ્યાં જ્યાં ચાલું છું બસ એને આગળ કરું છું મારા વાલા તું આગળ થઈ જજે તારું ડગલું મારી આગળ છે ને મારું પગલું તારી પાછળ છે એક સમાચાર મારે થોડા દાડા પછી આપવા હતા પણ ક્યારનું મનમાં ઉચાટ ચાલી રહ્યો છે એટલે કહી દઉં છું આપ સૌના તન મન ધનના સહકારથી બાકી બિહારી ધામ મંદિરનું જેમ ભૂમિપૂજન થયું એમ રાધે આશ્રમનું પણ ગુરુ પૂર્ણિમાના દિવસે ભૂમિપૂજન હવે ફાઇનલ થઈ ગયું છે વિડીયો આજે નહીં બતાવું 2 દિવસ રહીને બતાવીશ ત્યાં પણ દિવાલ બનવાનું કામ ચાલુ થઈ ગયું છે કુવારસી કન્યાના હાથે ગઈકાલે હું વૃંદાવન આવ્યો અને મને વિડીયો આવ્યો શ્રીફળ વધારે આવી ગયો બાઉન્ડ્રી ચાલુ થઈ ગઈ ગઈકાલના હરખના આંસુ એટલા બધા છે ભગવાન મારી ઓકાત બહાર મારી લાયકાત બહાર તે વાલા આપ્યો 3.5 વીઘા જમીન અને જ્યારે રાધે આશ્રમને ગૌશાળા નિર્માણ થવાની છે અમારા જિજ્ઞેશભાઈ પ્રજાપતિ માટે એકવાર જોરદાર તાળી પાડજો નરોડાના ભક્તરાજ સાહેબ ભયથી વિશેષ એવો પ્રેમ એમનો ગીતાસાગર પાસે કશું નથી આ જાહેરમાં કહું છું અને વ્રજની ધરતી ઉપર બહેને કહું છું મારી પાસે કશું નથી કશું હતું નહીં કશું રહેશે પણ નહીં આ બધું જ આયોજન મારો ભગવાન કરી રહ્યો છે ક્યાંથી શું ચાલી રહ્યું છે 24 કલાકથી હું વિચાર વિમર્શમાં છું મારા નાથ અમારી કોઈ તાકાત નથી બસ અનેક વાર કથામાં કીધું છે ને આજે પણ કે રણછોડરાયે સ્પેશિયલ કેસમાં 14 વર્ષ જેટલો વનવાસ ભોગ્યો ને એનાથી વિશેષ આનંદ રોજ મારો ભગવાન કરાવી ગયો વિડીયો મારા આજે નથી બતાવો કેમ કે તમે જો અહીંયા મેં પગ મૂક્યો ને લક્ષ ચેનલમાંથી પણ ફોન આવ્યો કે મહારાજ શ્રી 29 તારીખ 30 તારીખ સુધી કર્તવ્ય ચેનલમાં કથા આવશે જે આખી કથા 18-18 દિવસ કર્તવ્ય ચેનલમાં હતી પણ કોઈ ભક્તનો પોકાર ભગવાને સાંભળી લીધો 31 તારીખથી આ કથા લક્ષ્ય ચેનલમાં થઈ જવાની છે એટલે તમારા બધા સગા સંબંધીઓ ભક્તોને કહેજો જેને ત્યાં કદાચ કર્તવ્ય ચેનલ ના આવતી હોય લક્ષ્ય ચેનલમાં 31 તારીખથી સવારે રોજ
11 તારીખ સુધીની કથા લક્ષ ચેનલમાં આવવાની છે. હવે તમે જ કોઈ એવું નથી લાગતું ભગવાન જોડે જોડે છે, હા કે ના તો બોલો. ભાગવત નો પ્રારંભ થાય ને ત્યાં આમ લેજો પ્રભુ, મંગલ મંગલ કરનારો પ્રભુ ઉપારો એ મંગલ કરવાનો છે. અને અમે તો એના નામ લઈને આગળ નીકળ્યા છે, બસ ઓર કુછ અમે નહીં આતા, બસ સબસે ઊંચી. આ જેટલાય ભેગા થયા છે ને સાહેબ બધા પ્રેમ સગાઈમાં, આ તમને કહી દઉં એક વાત, મેં હમણાં જ કીધું વ્રજમાં બેસીને કદાચ યાત્રા મોકૂફ રાખવાની થઈ હતી, કેમ કે ગણતરીના 60-70 ભક્તો હતા. આ છેલ્લા 20 દાડામાં 180 સુધી આંકડો મારા રાધે રાણીએ સિલેક્ટ કરી કરી નંબર લગાડી દીધો બધાને, કે જે લોકો કદાચ રાધે રાણીએ નક્કી જ કર્યો હશે કે ના. હજુ તો એના ખોળે બેસીને કહું છું, 24 તારીખની ટ્રેન હતી, 23 તારીખે 50 ફોન આવ્યા, મારા જગ્યા છે જગ્યા છે. કોનો નંબર લાગ્યો કે જેનું મન ચલો મને વૃંદાવન કીયો, ચલો મને વૃંદાવન કીયો. કોઈ વાત નહીં ભક્તજનો, કદાચ 84 કોષ પાછી ભવિષ્યમાં થાય ત્યારે ઠાકોરજી તમને તેડાવે, પણ આજે આજ કથાના પહેલા દિવસે સંકલ્પ લેજો કે બાકે બિહારીજીને લેવા આવવાની કથામાં મારા ઠાકોરજી મારો નંબર રાખજે રાખજે, ને નહીં તો તારે મારે ઝઘડો થશે. બરોબર ને, કહેવાય કે ના કહેવાય? ચલો મને વૃંદાવન કીયો, ચલો
भाग्यशाली हो कि आप वृंदावन में आ गए हो, ये मेरी राधे रानी की कृपा है। तो दो मिनट के लिए भाव से वृंदावन वृंदावन કથાના ભાગ્યશાળી એવા મુખ્ય યજમાન શ્રી સંગીતાબેન નૈતેશ કુમાર પટેલનો પરિવાર, એમના સ્વર્ગસ્થ જીવાત્માઓ સાહેબ, કોના સ્મરણાર્થે કથાનું આયોજન થાય? તો હું તો નાની વાણીએ મોટી વાત કરી રહ્યો છું કે જેના પરિવારના જીવો મોક્ષ પામી ચૂક્યા હોય, અથવા તો જેના પરિવારના સ્વજનોને મોક્ષ પામવાની ઈચ્છા થઈ હોય, સમજી લેજો, એ સ્વજન પરિવારના સભ્યને પ્રેરણા કરે છે અને એને ઠાકોરજી નિમિત્ત માત્ર બનાવે છે કે તમારા આંગણે આવી સુંદર કથાનું આયોજન થાય છે, સમજી લેજો। અને જગતમાં યાદ રાખજો, ઘણા લોકો કે કથામાં આટલો મોટો ખર્ચો કરવામાં આવે, ખર્ચો શબ્દ ખોટો છે સાહેબ, આપણા માતા પિતા આપણને ઘણું બધું આપ્યું છે, એની સામે આ કઈ જ નથી। ધન ખર્ચતા મણે જે રદો માતા પિતા ધન ખર્ચતા માતા પિતા પલ પલ પુનિત ચરણની તમે ચાહના ભૂલશો મારા નૈતેશભાઈ માટે એકવાર તાળી પાડજો સાહેબ। એમને મેં કીધું કે ખૂબ એમની વ્યસ્તતા કર્મયોગી જીવના લીધે, પણ તે છતાં સંગીતાબેનને કીધું કે તમારી ઈચ્છા છે કથામાં મુખ્ય યજમાન બનવાની, તમે તારે પહોંચો, એ બધા ફ્લાઇટમાં આવી રહ્યા છે 29 તારીખે, કેમ કે કાર્યક્ષેત્રમાં એટલા બધા વ્યસ્ત હોવાથી 4-5 દિવસ માટે। આજ એમના સ્વજનોની કેટલી બધી કૃપા એમના પરિવાર ઉપર ઉતરી છે કે એક દીકરો કે ના તમે પહોંચો, અને નસીબદાર કહેવાય કે વૃંદાવનની ધરતી ઉપર જ્યાં મારો બાકી બિહારી હાજરા હજુર છે। હું તો તમને બધાને કહું છું, આવતા વર્ષે એક ભવ્ય કથાનું આયોજન થવાનું છે, ઠાકોરજી તમને એવા સક્ષમ બનાવે અને ભગવાન તમારો નંબર કાઢે એ કથામાં યજમાન બનવા માટે। બહુ મોટી કથાનું આયોજન છે અને ભવ્ય કથા વૃંદાવનમાં થવાની છે। આજે આપણે સંકલ્પ તો લઈએ, હા, ભલે ને આપણી જોડે કશું ના હોય, આપનારો મારો ભગવાન છે, વ્યવસ્થા કરનારો મારો ભગવાન છે, અવસ્થા પહેલા વ્યવસ્થા કરે એ ઠાકોરજી, સમજી લેજો। હા
बाकी लाखो સ્થાપનની પૂજા થઈ રહી હતી ત્યારે કોના આંગણે કથા બેસે સાહેબ, જેનું હૃદય વિશાળ હોય કે ના અમારા સાસુ સસરા નહીં, અમારા કાકા સસરા, કાકી સાસુ, બીજા કાકા સસરા સાહેબ. નૈતેશભાઈનો પણ ફોન આવ્યો મહારાજજી, એકલા અમારા મમ્મી પપ્પાની, અમારા પરિવારના સર્વ પિત્રોના મોક્ષાર્થે કથાનું આયોજન કરજો સાહેબ. વિચાર કરજો, આવું મન ઉદાર હોય, આવો જીવ જેનો ઉદાર હોય એના આંગણે મારા ઠાકોરની કથા. હજુ ફરીથી કહું છું, આવતા વર્ષનો સંકલ્પ મનમાં લેજો મારા ઠાકોરજી. અમે બસ તારા દીકરા બનીને અમને યજમાન બનાવજો મારા વાળા. બહુ કર્યું છે આપણા માટે, શું નથી કર્યું. મોક્ષદાયની ભાગવત કથાનો આજે જ્યારે મંગલ પ્રારંભ થતો હોય ત્યારે દરેક જીવોના માતા પિતાને પરમાત્મા મોક્ષ આપે એવા ભાવ સાથે કથાનો પ્રારંભ કરીએ. અને આ કથાને 18-18 દિવસના 18,000 રૂપિયાવાળા 11 દાતાઓ મળ્યા છે, એમના માટે પણ તાળી પાડજો. સ્વર્ગસ્થ લીનાબેન, જોગેશભાઈ સોનાવાલા પરિવાર, હસ્તે જોગેશભાઈ સોનાવાલા પરિવાર, નીતાબેન, શૈલેષભાઈ હરસોરા, શૈલેષભાઈ બાબુલાલ હરસોરા પરિવાર, પ્રાંશીદેવ, અંજુબેન, ભાસ્કરભાઈ પટેલ, હસ્તે દીપેનકુમાર ભાસ્કરભાઈ પટેલ, સ્વર્ગસ્થ મિંગકુમાર સંજયભાઈ પટેલ, હસ્તે સરોજબેન સંજયભાઈ પટેલ, કૃષ્ણાબેન સિદ્ધાર્થકુમાર, સ્વર્ગસ્થ એસઆર પટેલ, હસ્તે નીરુબેન એસ પટેલ, સ્વર્ગસ્થ ભરતભાઈ શંકરભાઈ પંચાલ, સ્વર્ગસ્થ શંકરભાઈ મોહનભાઈ પંચાલ, હસ્તે ગીતાબેન જસવંતભાઈ પંચાલ, ગીતાબેન કેશવલાલ શાહનો પરિવાર, ઉમેશભાઈ વાડીલાલ ખમાર, માલતીબેન ઉમેશભાઈ ખમાર, અમિતભાઈ નારાયણભાઈ ખમાર, કલ્પનાબેન અમિતભાઈ ખમાર, ગીતાબેન ભરતભાઈ ઠક્કરનો પરિવાર, દક્ષાબેન અનિરુદ્ધભાઈ ગાંધી, શારદાબેન અરવિંદભાઈ કાછિયા પટેલ, અરવિંદભાઈ ખેમચંદભાઈ કાછિયા પટેલ, કાછિયા પટેલ પરિવાર, આ 11-11 પરિવાર માટે તાળી પાડજો. અને કર્તવ્ય ચેનલના માધ્યમથી પણ જે ભક્તો કથા નિહાળી રહ્યા છે એમને પણ કોઈને ઈચ્છા થાય કે વ્રજમાં અમારું પણ 18 દિવસ રોજ નામ બોલાય અને અમારા પરિવારના સ્વજનોનો પણ ઠાકોરજી મોક્ષ અર્પણ કરે, તો અત્યારે જ ફોન કરીને તમે પણ 18 દિવસના દાતા બની શકો છો. એની ઓછાવર 19,800 નથી રાખી પણ 18,000 રૂપિયા રાખેલ છે. તો જે ભક્તની ઈચ્છા થાય તમે અત્યારે જ ફોન કરીને જણાવજો. સાથે સાથે એક દિવસના દૈનિક યજમાનીની ઓછાવર 1100 રૂપિયા રાખેલ છે,
એવા એક દિવસના દૈનિક યજમાન જીયાંશના જન્મદિવસ નિમિત્તે અમિતભાઈ નલિનભાઈ ખમાર, મેઘાદીપેન ખમાર, જલ્પ જિગ્નેશ કુમાર શાહ હસ્તે સુલોચનાબા ધોરણ 10માં સારા ટકા આવ્યા એના માટે તાળી પાડજો. કેટલા બધા રિઝલ્ટ આવી ગયું? વાહ ભાઈ વાહ, જેટલા છોકરા પાસ થયા બધા માટે તાળી પાડો. અને ઓછા ટકા આવ્યા એ નિરાશ ના થશો, તમે ભવિષ્યના ખૂબ મોટા ગાદી ઉપર બેસવાના છો, એટલું નક્કી રાખજો. એવું જરૂરી નથી કે સારા ટકા આવે જ, અને કોઈ નિરાશા રાખશો ના મનમાં. પરિવારમાં અત્યારે જે પણ કથા જોઈ રહ્યા હોય કર્તવ્ય ચેનલના માધ્યમથી, બિલકુલ દીકરાઓ નિરાશ ન થશો. નિષ્ફળતા એ સફળતાની ચાવી છે, તમારા માટે અનેક રસ્તા આગળ ઊભા છે. જરાય નિરાશ થશો નહીં, આગામી સમયમાં ભગવાન તમને ખૂબ આગળ વધારશે. અને જે દીકરાઓ સારા ટકે પાસ થયા છે એ બધાને ખૂબ ખૂબ શુભેચ્છા. સાથે સહજ જતીનભાઈ શાહ હસ્તે સુલોચનાબા એમને પણ ધોરણ 10માં સારા ટકા આવ્યા એના માટે તાળી પાડજો. ખૂબ ખૂબ ધન્યવાદ. આવો મંગલ કર પ્રભુ નટવર નાગર દેવકી નંદન કંસ નિકંદન એવા બ્રજબિહારીના ચરણોમાં આજે ભક્તજનો કેવલ ને કેવલ કથાનો મંગલ પ્રારંભ કરવાનો હતો, અને વિશેષ ભગવત ચર્ચા આપણે આવતીકાલે કથામાં કરીશું. ચેનલમાં પણ આપણને આજનો સમય આપ્યો એના માટે તાળી પાડજો. આવતીકાલથી રોજ સવારે 9-12 30 તારીખ સુધી કર્તવ્ય ચેનલમાં, અને 31 તારીખથી 11 તારીખ સુધી લક્ષ્ય ચેનલમાં આપણે સૌ કોઈ ઘેર બેઠા વ્રજયાત્રાને નિહાળીશું. આવો આજની કથાને ઠાકોરજીના ચરણોમાં મંગલ પ્રારંભ ખાલી કર્યો છે પોથી યાત્રા દ્વારા, એ ભાગવત મોક્ષદાયની કથાનો મહાત્મ્યની કથા આપણે આવતીકાલથી શ્રવણ કરીશું. એ ભાવ સાથે ધૂન સાથે કથાને વિરામ આપું, પછી નિત્ય પ્રાર્થના ગવાય. દરમિયાન અહીંયા આવેલા ભક્તો જોડીદાનમાં યથાશક્તિ યથાભક્તિ જે તમારે પધરાવવું હોય, અહીંયા ઠાકોરજીની રોજ સેવાઓ ચાલશે, એ સેવામાં એ ભેટ વાપરવામાં આવશે. ગોપાલ મુરલિયા વાલે નંદલાલ મુરલિયા વાલે, ગોપાલ મુરલિયા વાલે સમયસર સવારે 9 કલાકે કથાનો પ્રારંભ થઈ જશે, અને 9-12 કથાનો સમય રહેશે. જે ભક્તોને રામેશ્વર યાત્રામાં જોડાવાનું હોય વહેલી તે પહેલી તકે તમારી ટિકિટ કન્ફર્મ મેળવી લેજો. આવો નિત્ય પ્રાર્થના કરીએ.
तारी बोलाबो रे प्रभु मारी खबर तू ले आ तो तारा मारा बेनी बाचे कोई त्रिजो न जानी ले मारी वाणी अभी जड़े गए जो दुआ रे ભાગવત ભગવાન કી જય. આવો સંગીતાબેન નો જન્મદિવસ છે. આપણે ત્યાં વ્રજ પરિવારની પરંપરા છે કે દીવા પ્રગટાવીને આપણે જન્મદિવસ ઉજવીએ. ભાવિન મહારાજ બે ચાર દીવા એમના હાથે પણ ભાગવતના ચરણોમાં મુકાવડાવો. ભારતીય સંસ્કૃતિ પરંપરા મુજબ આપણી સંસ્કૃતિની ગરિમા જાળવીને દીવા પ્રગટાવવા એ આપણી પરંપરા છે. દીવા ઓલવવા એ આપણી પરંપરા નથી. તો સંગીતાબેન આજે ભાગવત ભગવાનના ચરણોમાં ઠાકોરજીના ચરણોમાં દીવા પધરાવી રહ્યા છે. તાળીઓથી આપણે વધાવીએ. બસ ભગવાન એમના જીવનમાં પણ આવો ઉજાસ કરતા રહે એવી જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આવો ભગવાનને થાળ અને આરતી કરીએ. યજમાન પરિવાર ફટાફટ આગળ આવી જાય.
जमवाने आबो कने रामचंद्र की जय पवन सुत हनुमान की जय उमापति महादेव की जय बोलो रे भाई सब संतन की जय Oh.
भक्तों ने व्रज से अप्रिय राधे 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 राधे।